અરે હરખી મને પાણી આપ. હવે મારે અને મોતને જાજુ શેટું નથી. અરે અરે જીવન જન્માલા બાપુ, તમે મને એકલી મેરીને જાતા રહો, પછી મારે જીવીને હું કરવું હે?
બેટા જીવન, બેટા જગમાલ, રો માં બેટા. લે જગમાલ, તને હું આ પાવો આપું, અને જીવન, તને હું આ વીણા આપું છું. જીવનમાં જ્યારે પણ તમારે સંકટ પડે ત્યારે આ પાવો ને વીણા વગાડજો. હું પાવાના રાગની દેવી માં મેલડી તરત તમારી મદદે દોડી આવીશ. હંમેશા મારી તું રેજે સંગાત, મેલડી તું ના છોડજે સાથ, હંમેશા મારી તું રેજે સંગાત. जीवन जगमाल से नाम यमाना, तूरे माता ने यमे बालक तारा, जीवन जगमाल से नाम यमाना.
ભરદાય રતે દિવસ રાત જીવન જગમાલ તો વિનવે માં સુર ભરદાય રતે દિવસ રાત એ ભૂલતો નહીં મારા જગવાના રે ભૂલતો નહીં મારા જીવણિયા રે નહીં ભૂલું મારી મેલડી માં નહીં ભૂલું મારી મેલડી એ માં ભૂલતો નહીં મારા જગવાના રે ભૂલતો નહીં મારા જીવણિયા રે નહીં ભૂલું મારી મેલડી માં નહીં ભૂલું મારી મેલડી માં અરે જગમાલ આપણે હવે કોના સહારે જીવશું ભાઈ તો હાલ આપણે છે ને મામાને ગામ વઢવાણ જાતા રહી અરે બેન અમને પગી મામાનું ઘર બતાવો ને તમારા પગી મામાનું પૂછો છો ને અરે તો હું જ તમારી મામી છું અને જો એ ઓલું સામે રહ્યું ને ઈ તમારા મામાનું ઘર છે તમે તમારે ઘરે જાઓ હું થોડીક વારમાં આવું છું પણ જોજો હો સોનેરી હોકાને અડતા નહીં ને ગાદી ઉપર બેસતા નહીં બે જણા બહુ સારું લ્યો જાઓ જોઈ ભલે મામી ભાઈ જીવન આ મામીએ આપણને ના પાડી ને એટલે મારે તો ગાદીમાંથી બેહવું છે ને હોકોય પીવો છે હો હું આ ગામનો પગી છું અને સતાર મારી ગાદી ઉપર તમે બેઠા સોનેરી હોકો પણ પીધો તો કોણ છો તમે નીકળો મારી ઘરની બહાર અને જો તમારે હોકો પીવાનો શોખ હોય તો ગારાની ચલમ કરીને પી લેવી જોઈએ નીકળો મારી ઘરની બહાર એમને તો હવે તમે જોઈ લેજો તમારો આ સોનેરી હુકો તો હું જરૂર ને જરૂર પીશ અરે બહુ મોટા પીવા વાળા જોયા હાલતા થાવ હાલતા નીકળો ઘરની બહાર નીકળી જાઓ અરે હું તમને કહું છું આ આપણા બે ભાણિયા આવ્યા હતા તે ઈ ક્યાં ગયા બે અરે કોણ આપણા ભાણિયા બે છોકરા આવ્યા હતા કે તેને તો મેં કાઢી મૂક્યા કાઢી મૂક્યા અરે આ તો હું કર્યું ઈ બે બિચારા તો આપણા ભાણિયા હતા મેં જ સીધાડ્યું તું ઘર અરે હા તો મારી બહુ મોટી ભૂલ થઈ એ બિચારા ક્યાં ગયા હશે ભાઈ જીવન આપણા મામા હતા તોય આપણને હોકાની ના પાડી અને આપણને જાકારો દીધો મામા ઉઠીને આવું કરે આપણને ગાળાની સલમ પીવાનું કે આપણું આવું અપમાન જીવન તું આયા જ ઉભો રહે હું હમણાં ને હમણાં સોનેરી હોકાની ચોરી કરતો આવું અરે સગમાલ આ તો સોનેરી હોકો છે સોનાનો આપણે વેચી દઈને તો એનું ઘણું ધન આવશે ને આપણે મોટા માણા થઈ જાઉં મોટા માણા કોઈ
જીવન, બોલ ભાઈ જગમાલ. આ ગામના મુખી તરીકે આ ગામના મોભાદાર માણસ હા, આપણે આ ગામની પ્રજાની બરાબર ધ્યાન રાખવી જોઈએ. તો આપણા ઘોડા હાબદા કર, આપણે આખા ગામની સીમમાં આંટો મારવા જવું છે. બહુ સારું ભાઈ, ચાલ. અરે ભાઈ જીવન, બોલ ભાઈ જગમાલ. હાલી હાલીને આપણે બહુ થાક્યા હો. ધોમ તડકો છે, મને તો બહુ તરસ લાગી છે ભાઈ. અરે જગમાલ, હમણે આપણે ઘેર પહોંચી જશું. ઘરે જઈને પાણી પીજે. અરે ભાઈ, ઘરે પહોંચાય એવું નથી. આ નજીકમાં ક્યાંક પાણી મળે તો વધારે સારું. અરે જગમાલ, સામે કોઈ બનિયારી પાણી ભરી રહી છે. પાણી પી અને જલ્દી પાછો આવજે. હા ભાઈ, અહીંયા આપણા ઘોડા રાખ. થોડી જ વારમાં હું પાણી પીને પાછો આવું છું. બહુ સારું ભાઈ. અરે જુવાન, તમે કોણ છો અને આયા શું કરવા આવ્યા છો? અરે મને ન ઓળખ્યો? હું ખારી ખાવડનો જગમાલ, આ ગામના મુખી તરીકે આ ગામનો મોભાદાર માણસ. પાણી પીવા આવ્યો છું. તમે કોણ છો? હું કાળુવેલ દેવી પૂજકની દીકરી ગોમત છું. તો પાણી પાછો? ના ના જગમાલ, અમારા હાથનું પાણી તમારે ના પીવાય, કારણ કે તમે રહ્યા મોભાદાર માણસ અને અમે તો નિસુવરણ કહેવાય. શું કીધું? પાણી તો શું? પહેલી જ નજરે ભાળતા હૈયાએ નિર્ણય લઈ લીધો છે કે આખી જિંદગી તારા હાથના રોટલા ખાવા છે. અરે આ શું બોલ્યા તમે? આખી જિંદગીનો સાથ? જગમાલ, તમે જો પ્રીતે બાંધવાની વાત કરતા હોય ને તો વિચારીને કહેજો. જન્મો જન્મની વાત કરીને પછી પાછળથી દગો તો નહીં દ્યો ને. અરે ગોમત, અમારી હથેળીમાં પાણી આપ, પછી હું પાણી પીશ. હા, આ પાણીના એક એક ટીપા સાથે હું પ્રતિજ્ઞા લઉં છું કે હથેવાળો મેળવીશ તો ગોમતારે આ દુનિયાની તમામ સ્ત્રીઓ મારી મા બેન છે. તો લ્યો જગમાલ, મારા ભવો ભવના સાથી, લ્યો તમને પાણી પીવડાવું. એ ભૂલી પિયા
પછી થાય રે એ જાન જોડીને આવજે મને તારી તે સંગે લઈ જજે તારી જોઉં છું વાટની તનીત રે એ ભૂલી પિયરની પ્રીત રે હું ભૂલી પિયરની પ્રીત ભૂલી પિયરની પ્રીત રે હું ભૂલી પિયરની પ્રીત હરખે હરખે આવ્યા મારા દલડા તમથી લાગ્યા થઈ પ્રેમની જંગમાં જીત રે હાલો ની કરીએ પ્રીત રે વાલા હાલો ની કરીએ પ્રીત હાલો ને કરીએ પ્રીત રે બોલી હાલો ને કરીએ પ્રીત હાલો ની કરીએ પ્રીત રે વાલા હાલો ની કરીએ પ્રીત હાલો ને કરીએ પ્રીત રે બોલી હાલો ને કરીએ પ્રીત અરે જગમાલ પાણી પી લીધું હોય તો ઊભો થા, આપણે મોડું થાય છે. અરે જીવન, મને મારી ગોમતને નીરખીને જોવા દે. તું ધીરે ધીરે હાલતો થા, હમણાં જ હું આવું છું. અરે જગમાલ, આ તું શું બોલે છે? તું ભાનમાં તો છે ને? અરે કેવી વાત કરે છે, હું પૂરેપૂરો ભાનમાં જ છું. અરે જગમાલ, આ તો કાળી વેલ દેવી પૂજકની દીકરી, એને આપણે નાતે નેડો ન લાગે. જગમાલ અરે કેવી વાત કરે છે ગાંડા જેવી. ભાઈ તું હાલતો થા, હમણાં જ હું આવું છું. અરે જગમાલ, મારું કીધું માન અને ઘેર હાલ. આનો નિયમ આમ મેલડી કરશે. Thank you.
એ હા હા સાયકલ પેલો ટીંગડી ગયા તાર બાપા રવિ હમણે આવશે કાકા એક ડાક્ટર તે કીધું કે આનો ન્યાય માં મેંદી કરશે. હું મારો પાવો ઉગાડું છું, તું તારી વીણા ઉગાડ. પાવાના સુરની દેવ હમણાં હાજર થશે. બહુ સારું ભાઈ જગમાલ. બેટા જગમાલ, દીકરા જીવન, મને અત્યારે યાદ કરવાનું કારણ? અરે માં, જગમાલને તો સમજાવ, એને ગોમત હારે નેડો લાગ્યો છે માં. બેટા જગમાલ, જીવન સાચું કહે છે. ગોમતને તું ભૂલી જા દીકરા. અરે મારી કલની દેવમાં મેરડી, એને કેમ કરી ભૂલાય? ઈ તો મારો ભવનો સાથ છે. બેટા જગમાલ, તો તું મારું કીધું નહીં જ માને ને? સારું, તો મારી બીજી એક વાત માનીશ? અરે માં, મારી ગોમત ન માગતી. ગોમત સિવાય તમારી 1000 વાત માનવા તૈયાર છું. ભલે બેટા જગમાલ, તારી ગોમત નહીં માંગુ બસ. તો સાંભળ, ધોળકાના રાજાના ખજાનામાં સવા લાખની મેઘાડંબર ચુંદડીયું છે. તો તું એમાંથી એક લાવીને મને ઓઢાડ. ભલે માં, અત્યારે જ હું ધોળકા જાઉં છું અને સવા લાખના મેઘાડમની ચૂંદડીઓ છે, જરૂર તમને ઓઢાડીશ.
માતા 21 હાજર થાવ. જી શહેનશાહ. આપણા રાજની ખજાનામાં 1.25 લાખના મેગા ડમર છે. અનેક રાજ્યોની નજર એના ઉપર છે. તો એના ઉપર કોઈ ચોરી ન કરે એનો ખાસ પહેરો રાખો. ખાસ પહેરો રાખશો. હે માં મેરડી, તારા નામની મૂર્ત ડાકું છું. ધોળકાનો રાજા તો શું, પણ આખી ધોળકાની પ્રજા ધોળા દિવસે નિંદ્રાને આધીન થઈ જાય. કેવા 1.25 લાખના મેગા ડમર છે. એક છે લાખનું, એક છે 1.25 લાખનું. લાખનું છે એમાં મેરડી હાટું, 1.25 લાખનું છે એ મારી ગોમતને ઉઠાડીશ. આ મેગા ડમર ચુંદડીમાં મારી ગોમત કેવી રૂડી લાગશે. લ્યોમાં મેઘા ડમર. પણ બેટા આ તો લાખનો મેઘા ડમર છે. તું 1.25 લાખના મેઘા ડમરનું શું કરીશ? અરે માં, આ લાખનું મેઘા ડમર તમે ઓઢો તો તમને વાંધો શું છે? 1.25 લાખનું મેઘા ડમર છે એ તો મારી ગોમત ઓઢશે. પણ જગમાલ, મેઘા ડમર લેવા તો તને મેં મોકલ્યો હતો. તો 1.25 લાખનું તું મને ઓઢાડ ને લાખનું તારી ગોમતને ઓઢાડ. અરે માં, લાખનું મેઘા ડમર તમે ઓઢો તો તમને વાંધો શું છે? 1.25 લાખનું મેઘા ડમર ઓઢી મારી ગોમત તમારા મઢડાની મોર આવે તો કેવી રૂડી લાગે. પણ બેટા જગમાલ, રૂડી તો લાગે, પણ મારું કહ્યું તું માન બેટા. અરે માં, ઓઢું હોય તો લાખનું ઓઢો, નહીતર બે ઓઢશે મારી ગોમત. તો સાંભળ જગમાલ, તારી આ જીદનું પરિણામ સારું નહીં આવે. પરિણામની પરવા નથી. તમે આવી ગયા? અરે ગોમત, તું જોતો ખરી હું શું લાવ્યો છું? ઓહો, લાખ રૂપિયાનું મેઘા ડમર. હા ગોમત,
જગમાર, તમે મારી એક વાત માનશો? એક તો શું 1000 વાત માનવા તૈયાર છું. કે તો પૂનમનો ચાંદ ઉતારી દઉં, કે તો મારા પ્રાણ પણ આપી દઉં. અરે અરે જગમાર, આવું હું કરવા બોલો છો? તમે તો કરોડ વર્ષના થાવ. મને તો ખાલી એટલી જ ઈચ્છા છે કે આવી હજી એક મેઘા ડંબર ચૂંદડી તમે મને લાવી આપો. અરે ગોમત, એમાં શું, મારી વાટ જોજે. હમણાં જ હું આવી મેઘાડમાં ચૂંદડી લાવી આપીશ. એ ધોળકાના રાજા, તું સૂતો હોય તો જાગજે. હું તને ચેતવવા આવી છું રાજન. જગમાર તારે ત્યાં મેઘા ડંબરની ચૂંદડીની ચોરી કરવા આવશે. હું માં મેલડી તને સપને આવીને કહું છું કે નીંદરમાંથી જાગને આ ચોરી થતી રોક. અરે સિપાહીઓ, એક કવતા 21 હાજર છો. જી જી શહેનશાહ. શહેનશાહ. કોઈ હિન્દુની દેવી મને સપને આવીને કીધું કે જગમાલ આપણા રાજની અંદર ચોરી કરવા આવે છે, તો એનો ખાસ પહેરો રાખો. જેવો હુકમ.
આવી ગયો છે તો લ્યો આ ગુનેગાર. અરે સિપાહીઓ, એના તોપના નાળસે બાંધી દો એને. બહુ સારું મહારાજ, હાલમાં એને તોપના નાળસે બાંધી દઈ. હાય વારે આવો માં મેલડી વારે આવો. માં જેલમાંથી ને છોડાવો માં મેલડી વારે આવો. હાય વારે આવો માં મેલડી વારે આવો. અમે બાલુડાને તું માડી, અમે બાલુડાને તું માડી. હાય વારે આવો માં મેલડી વારે આવો. હે હું ગોમતના પ્રેમમાં ભૂલ્યો, હું અભિમાની થઈને ભૂલ્યો, હું તો અભિમાની થઈને ભૂલ્યો. હાય વારે આવો માં મેલડી વારે આવો. હે યાદ કરું છું અંતરથી આવો, મારી જેલમાંથી છોડાવો, મારી જેલમાંથી છોડાવો. હાય વારે આવો માં મેલડી વારે આવો. માં જેલમાંથી ને છોડાવો માં મેલડી વારે આવો. હાય વારે આવો માં મેલડી વારે આવો. વારે આવો માં મેલડી વારે આવો. વારે આવો માં મેલડી વારે આવો. અરે જગમાલ,
તોપના નાળસે તને બાંધ્યો છે. હવે પલી તો સાપી એકલી જ વાર છે. તો તારી શેલી કોઈ ઈશા? શેલી ઈસા એટલી છે મહારાજા, કારણ કે મારા બે હાથ બંધાયેલા છે. મારા હાથ બે છૂટા કરો તો મારી કેડેક 100 વેતનો પાવો છે, એના 2 સૂર મને વગાડી લેવા દો. બહુ સારું. સિપાઈઓ એના હાથ ખોલી નાખો. બહુ સારું મહારાજ. અરે સિપાઈઓ બાંધી દો એને. બેટા જગમાલ, તે મને યાદ કરી? હા માં, આ સંકટમાંથી મને ઉગાર માં. હું તને મદદ તો કરું દીકરા, પણ પછી ગોમતનું શું? અરે માં, ગોમતને તો ઘીરે જઈ પાટું મારી સીમાડાની બહાર કાઢી મૂકીશ. બેટા જગમાલ, વિચારીને બોલસ ને, તું બોલીને ફરી ન જાતો હો દીકરા. અરે માં, હું કઈ બોલીને ફરું? તે મને અત્યાર સુધી બહુ છેતરી, પણ તે મને ગોમતને ભૂલી જવાનું વચન આપ્યું છે. તેથી જો લે, હું તને આ બંધનમાંથી મુક્ત કરાવું છું. ને જો આ ધોળકાના રાજાના તોપમાંથી ગોળાની બદલે ફૂલ ન વરસાવું ને, તો હું તારા બાપની દેવી નહીં. જય હો માં બેન. અરે સિપાઈઓ સાપી દો પલી તો. જી મહારાજા. મહારાજ, પલિતો તો ચાપી દીધો, પણ તોપમાંથી ગોળાની બદલે ફૂલની વર્ષા થઈ. નક્કી કોક દેવનો પ્રતાપ છે. અરે હા સિપાઈઓ, તો એ જગમાલને છોડી મૂકો અને હાર પહેરાવી એને વિદાય કરો. બહુ સારું મહારાજા.